ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ધ સ્ટડી પોઈન્ટ. મિત્રો, આજે આપણે પેઇન્ટ બ્રશની અંદર ટર્ટલ દોરવાનો છે, એટલે કે કાચબો દોરવાનો છે. તો ચલો શરૂઆત કરીએ. સૌથી પહેલા પેઇન્ટ બ્રશ આપણે ઓપન કરી લઈએ. ત્યારબાદ હું અહીંયાથી ઓવલ શેપ લઈ લઉં છું. ઓવલ શેપને થોડી લાઈન પતલી કરી દઈએ. એક રાઉન્ડ ડ્રો કરીએ. ફૂલ્લી રાઉન્ડ દોરવાનું નહીં થાય મિત્રો, થોડું લંબગોળ દોરવાનું થશે. હવે અહીંયા સાઈડમાં એના પગ દોરીએ આપણે. આવડી સાઈઝ આપણે રાખીએ. ત્યારબાદ અહીંયાથી હું સિલેક્ટ ટૂલ લઉં છું. આને હું સિલેક્ટ કરું છું અને આને હું અહીંયા મૂકું છું. તો જો મિત્રો એવું થાય છે કે પાછળ વ્હાઈટ કલર આવે છે, આપણો નીચેનો શેપ દબાઈ જાય છે, નીચેનો શેપ નથી દેખાતો. તો એના માટે શું કરવાનું? તો સિલેક્ટની નીચેના ઓપ્શનમાં ક્લિક કરીને અહીંયાથી ટ્રાન્સપરન્ટ સિલેક્શન લઈ લેવાનું. હવે મિત્રો જ્યાં ચેક કરશો ને તો ત્યાં રાઈટની નિશાની આવી ગઈ હશે. હવે આને અહીંયા મૂકી દઈએ. આની કોપી કરી લઈએ. તમને ગયા વિડીયોમાં શીખવાડ્યું, ઓવલના વિડીયોમાં શીખવાડેલું હતું. કોપી કરવી હોય શોર્ટકટથી તો કંટ્રોલ પ્રેસ કરી રાખશો એટલે કોપી થઈ જશે. કંટ્રોલ પ્રેસ કરીને પછી કંટ્રોલ મૂકી દેવાનું. એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા પગ અને એક અહીંયા પગ. ઓકે, થઈ ગયું. ત્યારબાદ હવે વચ્ચે આ શેપ આપણે ડ્રો કરી લઈએ. આને મિત્રો શું કહેવાશે? તો આને કહેવાશે હેક્ઝાગોન. હવે આ ડ્રો થઈ ગયા બાદ મિત્રો આપણે આ વધારાનું જે છે એ ઇરેઝ કરી દઈએ. અને પહેલા ઇરેઝ કરી દેશો પછી શેપ અંદર ડ્રો કરશો તો બી ચાલશે. ઓકે, આટલું આપણે ઇરેઝ કરી દઈએ. અહીંયાથી બી ઇરેઝ કરી દઈએ. મિત્રો તમારે ડિટેલમાં ઇરેઝ કરવું હોય તો આને ઝૂમ કરીને પણ ઇરેઝ કરી શકો છો. ઓકે, ત્યારબાદ ફરીથી એક શેપ, ઓવલ શેપ લઈ લઉં છું. અહીંયા એનો ફેસ દોરી લઈએ આપણે ટર્ટલનો. અહીંયા એની બે આંખો દોરી લઈએ. મિત્રો હવે આ શેપ મારા માટે નકામો છે તો હું તેને સિલેક્ટ કરીને કીબોર્ડમાંથી ડિલીટ કી પ્રેસ કરું છું. ઓકે, જતું રહ્યું છે. હવે અહીંયાથી હું લાઇન શેપ લઈ લઉં છું અને આને ફરતી બાજુ જ્યાં પણ લાઇન ક્રોસ થાય છે ત્યાંથી આપણે લાઇન ડ્રો કરી લઈએ. મિત્રો શિફ્ટ કી દબાવી રાખજો એટલે એકદમ સીધી લાઇન થશે. હવે આની ટેલ એટલે કે પૂંછડી ડ્રો કરીએ. એના માટે કર્વ લઈ લઉં છું. અહીંયાથી અહીંયા ક્રોસ લાઈન દોરું છું. ત્યારબાદ થોડી અંદરની સાઈડ આવી રીતે ટર્ન કરી દઈએ. થોડી દૂરથી અહીંયા ટચ કરીને ફરીથી બીજી લાઈન દોરીએ અને એને આ રીતે ટર્ન કરી દઈએ. ઓકે, થઈ ગઈ છે. હવે આના પર આપણે કલર કરીએ. અહીંયાથી ફિલ વિથ કલર લઈ લઉં છું. બોર્ડર છે એ હું ડાર્ક ગ્રીન કલરની કરું છું. ઓકે, ત્યારબાદ અંદર છે એ લાઇટ યલો કલર આપણે પૂરીશું. એકદમ ડાર્ક નહીં, થોડો લાઇટ કલર. ઓકે મિત્રો, હવે ત્યારબાદ જે વચ્ચે છે એ આપણે બ્રાઉન કલરનું કરીશું. એ પણ લાઇટ કલર, એકદમ ડાર્ક નહીં કરીએ. ઓકે, આનાથી થોડો ડાર્ક રાખવો હોય તો રાખી શકો. તમે જેવો કલર ચૂઝ કરો એ ઓકે છે. હવે આ જે એના હાથ પગ છે આપણે ગ્રીન કલરના કરીશું, પણ લાઇટ ગ્રીન, બહુ ડાર્ક નહીં. આ રીતે મિત્રો. ઓકે, થઈ ગયો કાચબો. હજી થોડો લાઇટ કલર કરવો હોય તો હજી લાઇટ કલર કરી શકો છો. અને વચ્ચે થોડો બ્રાઉન કલર છે એ હું થોડો વધારે ડાર્ક કરું છું. હવે એની આઈસ કરીએ આપણે. આંખ છે એ આપણે વ્હાઈટ કલરની જ રાખીએ. એની અંદર આપણે બ્લેક કલર કરીએ. અહીંયાથી હું બ્રશ લઈ લઉં છું. બ્લેક કલર લઈ લઉં છું અને થોડુંક મોટું બ્રશ, તમને ખ્યાલ છે કંટ્રોલ પ્લસ સાથે મોટું બ્રશ થશે. હજી થોડું મોટું કરી લઈએ.
જુઓ મિત્રો, આ એની આઈસ કમ્પ્લીટ છે. આ રીતે તમે કાચબો છે, ટર્ટલ છે અથવા તો ટોર્ટોઇસ છે ડ્રો કરી શકો છો. આમાં કલર કોમ્બિનેશન તમે તમારી રીતે બી કરી શકો છો. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો, ટર્ટલ તમને કેવો લાગ્યો, કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી થેન્ક યુ.